સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને એડી ચૂંટણીને જોર લગાવી રાજકીય પક્ષો જીતના દાવાઓ કરી રહ્યા છે ત્યારે બોટાદ જિલ્લામાં મહત્વના સમાચાર પ્રાપ્ત થયા છે। બોટાદ જિલ્લાના બરવાડા તાલુકા પંચાયતની બીજી બેઠક થઈ છે બિનહરીફ। બીજી બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર ફોર્મ પરત ખેંચતા ભાજપના ઉમેદવાર બિનજાહેર થયા છે। જૂના નાવડા બે અનુસૂચિત આદિજાતિ અનામત બેઠક પર ભાજપ થયું બિનહરીફ। કોંગ્રેસના ઉમેદવાર કેશવભાઈ વાલજીભાઈ ભીલે ફોર્મ પરત ખેંચ્યું। ભાજપ ઉમેદવાર અને ગત ટર્મના બરવાડા તાલુકા પંચાયતના સભ્યો ચૌધરી અશોકભાઈ ચંદુભાઈ ભાજપના ઉમેદવાર થયા બિનહરીફ। બરવાડા તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભાજપે બીજી બેઠક કરી કબજે। ચૂંટણી પહેલાં જ ભાજપે બે બેઠકો સર કરી છે। કાર્યકર્તાઓમાં પણ ખુશીની લાગણી જોવા મળી રહી છે। બરવાડા તાલુકા પંચાયતની બીજી બેઠક થઈ છે બિનહરીફ। બિનહરીફમાં તાલુકા પંચાયત સભ્ય ચૌધરી અશોકભાઈ ચંદુભાઈ ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે। આમ બરવાડા તાલુકા પંચાયતમાં ભાજપની બે બેઠકો બિનહરીફ થતાં ભાજપના કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આવનાર ચૂંટણીમાં ભાજપની જીત પ્રાપ્ત થશે અને ભાજપ સત્તાના સુકાન સંભાળશે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે। ત્યારે બરવાડા તાલુકા પંચાયતની બીજી બેઠક પણ બિનહરીફ જાહેર થઈ છે। કોંગ્રેસના ઉમેદવારે પરત ફોર્મ ખેંચતા ભાજપના ઉમેદવાર બિનહરીફ થયા છે। શું તમારું નામ? કેશુભાઈ। કેશુભાઈ, તમે બરવાડા તાલુકા પંચાયતની જૂના નાવડા બે સીટ ઉપર ચૂંટણી માટે ફોર્મ ભર્યું હતું કોંગ્રેસમાંથી, ફોર્મ તમે સ્વેચ્છાએ પરત ખેંચ્યું છે? મને કોંગ્રેસમાં નફાયું ને એટલે મૂકી દીધું મેં। તો આ ફોર્મ તમે સ્વેચ્છાએ ખેંચ્યું છે? હા। તો હવે કોંગ્રેસમાં તમને ન મજા આવી? મજા નથી આવી એટલે મૂકી દીધું। કોંગ્રેસે તમારી સાથે અન્યાય કર્યો? હા। એટલે એના કારણે આપણે ફોર્મ પરત ખેંચ્યું છે? હા, એટલે ખેંચી લીધું।